संसो कविनाशकारकम् नमामि विघ्ने देशे विशदे तिरम्ये ज्योतिर्मयं चन्द्रकलावतंसं भक्ति प्रदाना कृपावतीर्णम् तं सोमनाथं शरणं प्रपद्ये सानन्दमानन्दवने वतंसम् आनन्दकन्दं हृतपापवृन्दम् श्रीद्वारिकानाथमनाथनाथं श्रीद्वारिकेशम् शरणं प्रपद्ये चिंता संतानहंतारो यत्पादाम्बुजरेणव स्वीयानां तान्निजाचार्यान् प्रणमामि निधनो देव शंखचक्र गदाधर अक्षय पुंडरीकाक्ष पितृमोक्षप्रदो भव वसुदेवसुतं देवं कंसचाणुनमर्दनम् देवकी परमानन्दम् श्रीकृष्णं वन्दे जगद्गुरुं श्रीकृष्णं वन्दे जगद्गुरुं श्री भागवत भगवान की जय श्री द्वारिकाधीश की जय श्री रामचंद्र भगवान की जय श्री सोमनाथ महादेव की जय आद्य शक्ति श्री कुलदेवी मात की जय श्री हनुमान जी महाराज की जय श्री रामदेव जी महाराज की जय श्री स्वामी नारायण भगवान की जय सद्गुरु भगवान की जय पितृ नारायण देव की जय सुरापुरा देव की जय सनातन धर्म की जय बार बार वंदना हजार बार वंदना मेरे सद्गुरु जी को लाख बार वंदना बार बार वंदना
श्याम को बार बार वंदना, केवट के राम को हजार बार वंदना, उद्धव के श्याम को बार बार वंदना, केवट के राम को हजार बार वंदना, बार बार वंदना, हजार बार वंदना, बार बार
सर्वशक्तिमान वाणी स्वरूप वाङ्मय स्वरूप शब्दमय देह एवा ग्रंथराज श्रीमद भागवत जी ने प्रणाम। पुण्य श्लोकों पारायण करनारा ब्रह्मनी अंदर रमर करनारा एवा ब्रह्म वहता ब्राह्मणों माँ सरस्वती साथे जोड़ायेला छे एवा संगीतज्ञो तेमज स्वर्गस्थ श्री दुर्लभ भाई परशोत्तम भाई परमारना स्मरणार्थे आ पावन अवसरना निमित्त मात्र यजमान गंगा स्वरूप श्री मधुबेन दुर्लभ भाई परमार तेमज समस्त परिवार अने आटला व्यस्त जीवन में पोतानो कीमती समय काढ़ी कथा सांभळवा माटे बिराजमान आप भाग्यवान श्रोताओने वंदन। सौने जय श्री कृष्ण। हरिओम। गोमती गोमयस्नानम गौदानम गोपीचंदनम दर्शनम गोपीनाथस्य गकारः पंच दुर्लभा। जगतनी अंदर अमुक वस्तु महापुरुषों दुर्लभ बताई है। गोमती गोमती चक्र दुर्लभ है, जे लक्ष्मी प्रतीक है। गोमय गाय नु छाण जेना स्नान करव दुर्लभ बतायू है। गौदानम गाय नु दान अपना हाथे थाय बहु दुर्लभ है। गोपीचंदनम गोपी चंदन मस्तक पर लागे पूजा में बैठा हो त्यारे गोपीचंदन तिलक करवू ए दुर्लभ छे। गोपीनाथस्य गोपीनाथ एटले भगवान श्री कृष्ण एना दर्शन थवा दुर्लभ छे अने कथा मळवी ए दुर्लभ छे। गकारः पंच दुर्लभा आ पांच अमृत छे जेने पंचामृत कहेवाय। भगवान नी कृपा थी आपने भगवान गोविंद नु शरण मळ्युं छे। मने मारा भाग्य मुजब कण देजे हिम्मत पर चाली सकूं एवा चरण देजे हमेशा कोई नु सारू करी सकूं एवं आचरण देजे अने जारे जगत थी थाकी जाऊं त्यारे हे गोविंद मने छेले तारू शरण देजे। सुंदर मजानी कालनी कथा नी अंदर आपणे दिव्य ए महाभारत ना कथा ना दर्शन कर्या। ज्या कपट छे त्या हार छे अने पांडवों ज्या सत्यनी नजीक छे त्या हमेशा जीत छे। कुंता माताए सुंदर मजानी स्तुति करी उत्तराए सुंदर स्तुति करी भीष्म दादा इच्छा मृत्यु ने वरेला भीष्म पितामह एने पण भगवान नी सुंदर स्तुति करी अने उत्तरायण ना समय पोतानो देह छोड़े छे। आगळनी कथानी अंदर सुंदर एवा राजा परीक्षितना दिव्य जन्म अने कर्मनी कथा कहे छे। सौनकजी महाराज अहीं प्रश्न करे छे सूतजी ने अश्वत्थामनो पसृष्टे न ब्रह्मशीर्षणो रुतेजसा उत्तरायाम हतो गर्भ ईशेना जीवितः पुनः। महाराज अश्वत्थामाए जेने मारवा माटे ब्रह्मास्त्र छोड्युं तुं ए उत्तराना जे गर्भ हतो ए बाळकना दिव्य जन्म अने कर्मनी कथा संभळावो। पांडुना वंशधर एवा राजा परीक्षितना दिव्य कर्मोनी अने एमना जन्मोनी कथा सुखदेवजी महाराज
રાજા પરીક્ષિતને અને સૌનકાદિ ઋષિ મુનિઓને સુતજી મહારાજ એ દિવ્ય કથા સંભળાવે છે. કહે છે, નવ માસ પરિપૂર્ણ થતા ઉત્તરાના ઉદરથી ભગવાને સ્વયંજનું રક્ષણ કર્યું એવા પરમ ભાગવત એવા પરીક્ષિત મહારાજનું પ્રાગટ્ય થયું છે. કહે છે, એ બાળક જન્મતાની સાથે જ પરહ એટલે પરમાત્મા અને ઈક્ષિત એટલે જોનાર, જન્મતાની સાથે જ બધાની અંદર ભગવાનના દર્શન કરે છે. એટલે નામ પડ્યું પરીક્ષિત. ઉત્તરાના ગર્ભની અંદર પ્રવેશ કરી ભગવાન અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી એ પરીક્ષિત મહારાજની રક્ષા કરી છે. ભગવાને વિચાર કર્યો કે આ પાંડવોનો વંશ છે, જો આની રક્ષા નહીં કરીશ તો કલંક મારા ઉપર લાગશે. પરીક્ષિત મહારાજનો જ્યારે જન્મ થયો એ સમયે ત્યાં દૈવજ્ઞ અને વૈદજ્ઞ બ્રાહ્મણો આવે છે, જે વેદોને જાણનારા છે, યજ્ઞો કરનારા છે, સંધ્યા પૂજા કરનારા છે, એવા બ્રાહ્મણો આવે છે. ને એ સમયે ત્યાં પરીક્ષિત મહારાજના જાતકર્મ સંસ્કાર કરે છે. બ્રાહ્મણો કહે છે કે ભગવાને કૃપા કરી અને આ બાળક તમને આપ્યું છે, માટે આ બાળક વિષ્ણુની કૃપાથી પ્રાપ્ત થયું છે, માટે વિષ્ણુ રાત તરીકે ઓળખાશે. યુધિષ્ઠિર મહારાજ કહે છે, આ બાળકનું હે ભૂદેવતાઓ તમે ભવિષ્ય કથન કરો, આ બાળક અમારા પૂર્વજો જેવો બનશે ને, પૂર્વના અમારા પૂર્વજોના જે સંસ્કારો છે એ આ બાળકની અંદર તો આવશે ને. કહે છે, ઇક્ષ્વાકુ જેવો મહામાનવ થશે. ભવિષ્ય કથન કરતા કહે છે, કુબેર જેવો ધનવાન બનશે. કહે છે, કુંતા પુત્ર અર્જુન અને સહસ્રાર્જુન જેવો બાણાવળી બનશે, પૃથ્વી જેવો સહનશીલ થશે. પછી કહે, સર્વ સદગુણ મહાત્મ્ય એશ કૃષ્ણ મનુવ્રત, સમસ્ત સદગુણોનો મહિમા ધારણ કરવામાં ભગવાન શ્રી કૃષ્ણનો અનુયાયી બનશે, તિતિક્ષા વાળો થશે. હે ધર્મરાજ તમે ચિંતા ન કરતા, બ્રાહ્મણો કહે છે, તમારો બાળક એ સર્વગુણ સંપન્ન થશે, અનેક અશ્વમેધ યજ્ઞો વડે ભગવાનનું અર્ચન કરશે, આખી પૃથ્વીનો સાર્વભૌમ રાજા બનશે. પણ જ્યાં પણ શબ્દ કીધા ને એ જ સમયે ધર્મરાજ યુધિષ્ઠિર કહે, અરે બાપજી શું છે આગળ ભવિષ્ય કથન? કહે, તક્ષકાત આત્મનો મૃત્યુ દ્વિજ પુત્રો ઉપસર્જિતાત પ્રપત્સ્યત ઉપસૃત્ય મુક્ત સંગ પદમ હરે. કહે કે તક્ષક નાગના દંશથી અને બ્રાહ્મણ કુળના શ્રાપથી આ તમારા બાળકનું મૃત્યુ થશે. ધર્મરાજ આટલી વાત સાંભળીને ચિંતા કરવા લાગ્યા, અરે બ્રાહ્મણ કુળનો શ્રાપ? એનો અર્થ એ થયો કે બ્રાહ્મણનો શ્રાપ ક્યારે લાગે? જ્યારે અમારું આ સંતાન કોઈ બ્રાહ્મણને હેરાન કરે, અપમાન કરે, પરેશાન કરે, તો બ્રાહ્મણને ક્રોધ આવે, અને ક્રોધ આવે તો બ્રાહ્મણ શ્રાપ આપે. એનો અર્થ એ થયો કે અમારો વંશનો આ દીકરો કોઈ બ્રાહ્મણનું અપમાન કરશે. બ્રાહ્મણો કહે છે, ધર્મરાજ પણ તમે ચિંતા ન કરો, બ્રાહ્મણનો શ્રાપ એ તમારા પૌત્રને માટે વરદાન રૂપ સાબિત થશે, માટે તમે ચિંતા ન કરો. બ્રહ્મનિષ્ઠ સદગુરુના શરણે જઈ અને સાત જ દિવસમાં શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરી અને પરમપદને મુક્તિને પામશે, માટે તમે જરાય ચિંતા ન કરો. બ્રાહ્મણો ભવિષ્ય કથન કરી અને એ જ સમયે ધર્મરાજ યુધિષ્ઠિર દાન દક્ષિણા આપે છે. બ્રાહ્મણો આશીર્વાદ આપી વિદાય થયા. પરીક્ષિત મહારાજ આ બાજુ શુક્લ પક્ષના ચંદ્રની કળા જેમ વધે એમ ધીમે ધીમે એ રાજા પરીક્ષિત મોટા થવા લાગ્યા, વધવા લાગ્યા. એ દરમિયાન સંત વિદુરજી બધાને સમજાવવા માટે આવે છે. સંત વિદુરજી મહાભારતના યુદ્ધમાં ક્યાંય હાજર નથી રહ્યા, એ તીર્થયાત્રા કરવા માટે જતા રહ્યા હતા. પણ અહીંયા હવે વિદુરજી જ્યારે યાત્રા કરીને આવ્યા ત્યારે ધૃતરાષ્ટ્રને આવીને સમજાવે છે, ધૃતરાષ્ટ્ર આ પાંડવો તો એનો ધર્મ સમજીને તમારી સેવા કરે છે, તમારું માન જાળવે છે, તમારો આદર કરે છે, પણ હવે તમને હરિભજન કરવાની ઈચ્છા નથી થતી, હવે તમારે હરિભજન કરવું જોઈએ. પાંડવો તો એનો ધર્મ સમજીને તમારી સેવા કરે છે. કહે છે, અહો મહિયસી જંતોર જીવિતાશામ યથા ભવાન ભીમા પ્રવરજિતમ પિંડ મા દત્તે ગૃહપાલવત. હે ધૃતરાષ્ટ્ર, ભીમના ફેંકેલા રોટલાના ટુકડા ખાઈ ખાઈને ગૃહ પાલવત,
ગૃહ પાલવત એટલે કૂતરો ભીમના આ ફેંકેલા રોટલાના ટુકડા ખાઈ ખાઈ અને કૂતરા જેવું જીવન તમે જીવો છો। હવે તો હરિભજનમાં મન લગાડો, જેને તમે આગમાં બાળવાની કોશિશ કરી, ઝેર દઈને મારી નાખવાની કોશિશ કરી, અરે ભર સભામાં જેની વિવાહિત પત્નીનું તમે વસ્ત્રનું હરણ કર્યું, એના હાથના તમે રોટલા ખાવ છો, હવે તમારે ભજન કરવું જોઈએ। હવે તો શરમ કરો। ચાલો હું તમારી સાથે ભેગો આવું છું ને એ સમયે વિદુરજી ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને લઈ અને ગંગાના કિનારે હરિભજન કરવા માટે આવે છે। આ બાજુ બીજે દિવસે દરરોજના જે કાંઈ નિયમ મુજબ ધર્મરાજ યુધિષ્ઠિર વંદન કરવા જાય ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને, પણ ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને ત્યાં જોયા નહીં। પણ એ સમયે ધૃતરાષ્ટ્રના દાસ સંજય ત્યાં બેઠા બેઠા રડતા હતા, આવીને પૂછે છે ધર્મરાજ યુધિષ્ઠિર કે મારા માતા પિતા ક્યાં ગયા, શું થયું છે, કાંઈ મારાથી અપરાધ થયો? સંજય કહે છે મને પણ ખબર નહીં, મને મારા માલિકે છેતરો હોય એવું લાગે, ક્યાં જતા રહ્યા મને પણ કાંઈ ખબર નથી। અને એ સમયે ધર્મરાજ યુધિષ્ઠિરની પાસે દેવદત્ત નામની વીણા વગાડતા વગાડતા દેવર્ષિ નારદ આવે છે। નારદજી કહે છે ધર્મરાજ, ધૃતરાષ્ટ્ર અને ગાંધારી વિદુર કાકાની સાથે ભગવાનનું ભજન કરવા માટે જતા રહ્યા છે, જે થયું તે યોગ્ય થયું છે, આ તમારો યોગ હતો એ વિયોગ માટે જ હતો, માટે હવે તમે કઈ ચિંતા ન કરો, હવે ત્યાં જઈ અને એના હરિભજનમાં તમે વિક્ષેપ ન પાડશો। માણસનું ભેગા થવું, માણસનું છૂટા થવું એ તો ભગવાનની ઈચ્છાથી થતું હોય, માટે હવે તમે એમના ભજનમાં વિક્ષેપ ન કરશો, જે થયું એ યોગ્ય થયું છે। કારણ કે ભાગવતની અંદર નારદજી પેલા સ્કંદના 13મા અધ્યાયની અંદર 72મા શ્લોકમાં કહે, યથા ક્રીડોપસ્કરણામ સંયોગ વિગમાવિહમ ઈચ્છયા ક્રીડિતુ સ્યાતામ તથે વેશેચ્છયાનુનામ। કહે છે મનુષ્ય ભેગા થાય કે મનુષ્ય અલગ થાય એ ઈશ્વર કૃપાથી થાય, જેવી રીતના સંસારમાં રમનારું નાનું એવું બાળક હોય અને એ બાળકની પાસે રમકડા આવે એટલે બાળક રાજી રાજી થઈ જાય, અને જેવા જ એ બાળકના હાથમાંથી એ રમકડા દૂર થાય અથવા એ રમકડું તૂટી જાય એટલે બાળક રડવા માંડે, બસ એવી જ રીતના આ જગતની અંદર માણસનું ભેગા થવું અને છૂટા પડવું એ ભગવાનની ઈચ્છાથી થતું હોય છે। પધારો, અમારા સ્નેહી શ્રી વિઠ્ઠલભાઈ પધાર્યા છે, અભિવાદન। લાદિતા ભારતી સંસ્કૃતિ વેશદા સ્વાગતમ હાર્દિકમ તવયમ કુર્મહે। નારદજી સમજાવે છે, હે ધૃતરાષ્ટ્ર, તમારા માતા પિતાના ભજન કરવા દો, એમની ઉંમર હવે ભજન કરવાની છે, માટે એમના ભજનની અંદર હવે આપ કોઈ વિક્ષેપ ન કરશો। ધૃતરાષ્ટ્ર અને ગાંધારી ગંગાજીના કિનારે ભગવાનનું ભજન કરે છે, હરિનામ સંકીર્તન કરે છે, એક સમયે ભગવત ભાવ જાગે છે અને ભગવાનનું ભજન કરતા કરતા ત્યાં ભયંકર એવો અગ્નિ લાગે છે, અગ્નિની અંદર ધૃતરાષ્ટ્ર અને ગાંધારીનો દેહ બળીને ભસ્મ થાય અને એમને દિવ્ય ગતિ મળે છે, એમનું તેજ એ ભગવાનની અંદર સમાય છે। બંનેની ગતિ જોઈ વિદુરજી પણ ત્યાંથી આગળની યાત્રા કરવા માટે નીકળી ગયા। આ બાજુ હસ્તિનાપુરની અંદર ધર્મરાજ યુધિષ્ઠિરને કલયુગના આગમનના એંધાણ જોયા, લોકોના વ્યવહારની અંદર છલકપટના દર્શન થવા લાગ્યા, ભક્તિના માર્ગ ઉપર છલ જોયું, ભક્તિના માર્ગ ઉપર કપટ જોયા ધર્મરાજે। વિચાર કર્યો હવે કલયુગનું વાતાવરણ આવી ગયું હોય એવું લાગે છે। યાદ રાખજો, ભાગવતની કથા મને તમને સમજાવે છે ભક્તિના માર્ગ ઉપર ક્યારેય છલ કે કપટ ન કરવું જોઈએ। ભગવાન ખુદ રામાયણની અંદર કહે છે, નિર્મલ મન જન સો મોહી પાવા, મોહી કપટ છલ છિદ્ર ન ભાવા। ભગવાન કહે છે મને છલ કપટ વાળું મન નથી ગમતું, નિર્મલ મન જેનું નદીની જેમ નિર્મળ રીતે વહન કરતું હોય એવું પવિત્ર મન હોય ને, ભગવાન કહે છે એની ભક્તિનો હું સ્વીકાર કરું છું।
सरल स्वभाव न मन कुटी लाई, जथा लाभ संतोष सदाई। जेनु सरल मन छे, जेनु स्वभाव निर्मल छे, अने जथा लाभ संतोष सदाई, जे काई परिस्थिति प्राप्त थाय एमां संतोष माननारो छे, भगवान कहे छे एवो भक्त ए मने अति प्रिय छे। माटे भक्तिना मार्ग पर क्यारे छल न करवू, भक्तिना मार्ग पर क्यारे कपट न करवू। नहींतर ओना जेवी बात थाय, भाई हनुमानजी ने मानता करी एटले कीधुं मारे अहींया जो दीकरो थाय तो हनुमानजी ने हीरा नो हार चढ़ावीश। हवे हीरा नो हार एटले किंमती कहेवाय ने वस्तु, एटले कुदरत ने करवू ने, त्यां वळी दीकरानो जन्म थयो एटले हवे हीरा नो हार चढ़ावो। तो हवे हीरा तो मोंघा, एटली बधी रकम ने पैसा पण आवेशमां मानता तो मनाई गई, हवे हीरा नो हार गोतवो क्यांथी, काढवो क्यांथी? एटले एने कपट कर्युं, एना छोकरानुं नाम हीरो राख्युं। पछी एने छोकरानुं गळामां फूलनो हार पहेरायो, हनुमानजीना मंदिरे लई गयो। હવે છોકરાનું નામ હીરો હતો એટલે છોકરાના ગળામાંથી હાર કાઢી અને હનુમાનજીને પહેરાવ્યો, કીધું કે હે હનુમાનજી આ હીરાનો હાર સ્વીકારો। હવે છોકરાનું નામ હીરો હતો એટલે હાર તો હીરાનો જ થયો। બે દી તો હનુમાનજીને દર્શન ન હોઈકલી, કા કેવા ભક્તો આવે છે! મને હસવું આવે છે પ્રભુ બધાને જોઉં છું ત્યારે, કે તારા બનાવેલા હવે તુજને બનાવે છે। ભક્તિના માર્ગ ઉપર ક્યારેય ભગવાનને કપટ ન ગમે। નિર્મલ મન જન સો મોહી પાવા, જેનું મન નિર્મળ હોય એવી ભક્તિનો ભગવાન સ્વીકાર કરે છે। સૌનકજી મહારાજ પ્રશ્ન કરે છે, સુતજી પરીક્ષિતના તો એવા ક્યાં કર્મ છે કે જેના હિસાબે એને બ્રાહ્મણ કુળનો શ્રાપ લાગશે? સુતજી મહારાજ કહે છે, કૃષ્ણના સ્વધામ ગમન પછી પાંડવોએ વિચાર કર્યો કે હવે કૃષ્ણ વગરનું જીવન શું કામનું? જેવી રીતના સુગંધ વગરનું ફૂલ નકામું છે, એમ કૃષ્ણ વગરનું જીવન એ નકામું છે। માટે કામ કરીએ, પરીક્ષિતને તો બાળપણની અંદર જ, ગર્ભની અંદર જ ભગવાને એની રક્ષા કરી, ભગવાને એને દર્શન દીધા। એક કામ કરો, આ તમામ રાજ્ય છે એ રાજા પરીક્ષિતને સોંપી દઈએ અને આપણે સ્વર્ગારોહણ માટે જતા રહીએ। અને એ સમયે પાંડુકેશ્વરની અંદર ભગવાન પાંડવોએ ભગવાન ભોળાનાથની છેલ્લી વખત પૂજા કરી અને હિમાલય એના માટે સ્વર્ગની સીડી બને છે, બધા જ પાંડવો સ્વર્ગારોહણ કરે છે। હસ્તિનાપુરની ગાદી ઉપર રાજા પરીક્ષિતનો એ સુંદર રાજ્યાભિષેક કરવામાં આવ્યો, પાંડવો અને દ્રૌપદી બધા જ એ સ્વધામ ગમન કરી ગયા। પરીક્ષિત મહારાજ હસ્તિનાપુરના રાજા થયા, એમના લગ્ન ઉત્તરની પુત્રી ઐરાવતી સાથે કરવામાં આવ્યા। એક દિવસ આ રાજા વનની અંદર વિચરણ કરવા માટે નીકળે છે, પરીક્ષિત મહારાજ એક વિચિત્ર દ્રશ્ય જોવે છે। પરીક્ષિત મહારાજને વિચાર આવ્યો, આવડી શું હશે? એક ગાય અને એક બળદ એનું જોડલું હતું અને એક કાળો એવો શુદ્ર પુરુષ એ ગાય અને બળદને પીડા આપતો હતો। ગાય અને બળદનું જોલડું જોયું અને પેલો કાળો પુરુષ એ બંનેને ગાય અને બળદને પીડા આપતો હતો। ભાગવતકાર કહે છે, આ ગાય અને બળદ એ બીજું કાંઈ નહીં, ગાય છે એ ધરતીનું પ્રતીક છે અને બળદ છે એ સાક્ષાત ધર્મનું પ્રતીક છે। રાજા પરીક્ષિતે વિચાર કર્યો, આ કોઈ શુદ્ર પુરુષ છે અને આ બંનેને પીડા આપે છે, હું અહીંનો રાજા છું, એ બંનેની રક્ષા કરવી એ રાજા તરીકે મારું એક કર્તવ્ય છે, મારો ધર્મ છે। પરીક્ષિત મહારાજ તુરંત એક શુદ્રની પાસે જાય છે, હાથમાં તલવાર લઈ મારવા માટે જઈ કહે છે, તું કોણ છે? શા માટે તે મારા રાજ્યમાં પ્રવેશ કર્યો અને શા માટે તું આ ગાયને અને બળદને પીડા આપે છે? શા માટે તું ધર્મને હાનિ પહોંચાડે છે? ખડગ કાઢીને રાજા પરીક્ષિત જેવા જ મારવા જાય અને એ જ સમયે પેલો પુરુષ હતો કાળો, એ પુરુષ સીધો જ એ પરીક્ષિતના શરણમાં પડી ગયો। પરીક્ષિત ધર્મવાન છે, ભગવાનને પામેલા છે, એણે વિચાર કર્યો કે શરણે આવેલો હોય એને કોઈ દિવસ મારવો ન જોઈએ। ધર્મવાન પુરુષનું આ લક્ષણ છે, બાળક ઉપર ઘા ન કરે, સ્ત્રી ઉપર ઘા ન કરે, જે શરણે આવી ગયો હોય એની ઉપર ઘા ન કરે, આ ધર્મવાન પુરુષનું લક્ષણ છે। પરીક્ષિત રાજા પૂછે છે, કોણ છે તું? શા માટે તે મારા રાજ્યમાં પ્રવેશ કર્યો? કલિયુગ રાજાને ઉપદેશ આપવા માંડ્યો, ધર્મની વાતો કહેવા માંડ્યો કે રાજા, આ ધર્મ અને ધરતી, આ બળદ ને ગાયની રક્ષા કરવી એ તમારું જો કર્તવ્ય હોય તો હું આપના શરણે છું, શરણે આવેલાની પણ રાજાએ રક્ષા કરવી એ રાજાનું કર્તવ્ય બની જાય, માટે તમે મને મારશો નહીં। જો કલિયુગ પોતે અધર્મનો મિત્ર છે અને રાજાને ધર્મ યાદ દેવડાવે છે કે હું શરણે આવ્યો, તમારો ધર્મ છે મને મારવો ન જોઈએ, પોતે કલિયુગનું રૂપ છે અને રાજાને ધર્મની દુહાઈ આપે છે કે તમે તો ભગવાનને પામેલા છો, તમે તો ધર્મવાન પુરુષ છો, તમારે મને મારવો ન જોઈએ, પોતે અધર્મનું આચરણ કરે છે કલિયુગ,
ધર્મની અધર્મની સાથે વ્યાપેલો છે. ભાગવતની કથા મને તમને સમજાવે, ખોટો માણસ હોય નહીં, સાચા માણસને આવી રીતના જ નડતો હોય. પોતે સતત પાપ કરતો હોય, પોતે સતત ખરાબ ધંધા કરતો હોય, પણ સામેવાળાને સલાહ આપે, તમે તો આમ છો ને, તમે તો મોટા માણસ કહેવામ, તમારે તો આવું સદગ્રંથો વાંચવા જોઈએ ને. શ્રવણ ભક્તિ, આમ તો સદગ્રંથો સારા, સ્વાધ્યાય આપણે ત્યાં શબ્દ છે, સ્વાધ્યાય એટલે કે સારા ગ્રંથોનું અધ્યયન કરવું ને એને સ્વાધ્યાય કહેવાય. મહાભારત છે, રામાયણ છે, આ ગ્રંથોનું વાંચન કરવું જોઈએ. મહાભારત જેવો દિવ્ય ગ્રંથ વેદવ્યાસી આપ્યો. ઘણાય તો એમ કહેતા હોય કે મહાભારત ન વચાય કે ઘરમાં મહાભારત થાય, તે હું એટલા માટે વ્યાસી એની રચના કરી છે. પછી આવી કથા આવતી હોય ને, આમ ઓલા કપડામાં વીંટીને અમને ગોરબાપાને આપી દે કે ગોરબાપા મહાભારત છે, આલ્યો તમે રાખો, કે આ ન વચાય ઘરમાં મહાભારત, તે હું અમારા ઘરમાં ઊભી કરવી. શું એટલા માટે વ્યાસજી એની રચના કરી હશે? અને કાંઈ વાંધો નહીં, આપી દેજો, પસ્તીના ભંગારમાં ન કાઢતા, નહીતર મહાભારતના પુસ્તકમાં ચણા મમરા વેચાશે. કમસે કમ વ્યાસની કલમની આવી તો મસ્કરી ન કરીએ. મહાભારત એ અદ્ભુત ગ્રંથ છે, દિવ્ય ગ્રંથ છે. અરે નથી વાંચતા તોય ઘરમાં મહાભારત થાય છે, તો પછી વાંચવા હું વાંધો, એમાંથી કંઈક શીખવા મળશે કે ઘા કેમ કરવો. એ રાજા પરીક્ષિતને અહીંયા આ કલિયુગ પોતે અધર્મનો મિત્ર છે અને એને ધર્મ યાદ દેવડાવે છે કે શરણે આવેલાની રક્ષા કરવી એ આપનું કર્તવ્ય છે, તમારો ધર્મ છે, માટે તમે મને માફ કરો, તમે મને મારશો નહીં. અને એ સમયે રાજા પરીક્ષિત કલીને ન માર્યો, એમાં કલિયુગે ધર્મની દુહાઈ આપી એ જ વાત નથી, પણ રાજા પરીક્ષિતે મનોમન વિચાર કર્યો કે અન્ય યુગોમાં ભગવાનની પ્રાપ્તિ બહુ કઠિનતાએ થાય છે, પણ કલિયુગની અંદર ભગવાનની પ્રાપ્તિ કેવલ હરિસ્મરણથી થાય છે. અને એક સારો ગુણ એ કલિયુગની અંદર હતો, એટલા માટે થઈ રાજા પરીક્ષિત એ કલિયુગને મારતા નથી. કહે છે સતયુગમાં ધ્યાન કરવાથી જે ફળ મળે, ત્રેતાયુગની અંદર યજ્ઞ દ્વારા જે ફળ મળે, દ્વાપર યુગની અંદર ભગવાનની પૂજા અર્ચના કરવાથી જે ફળ મળે, એ કલિયુગની અંદર, કલિયુગ કેવલ નામ આધારા, કલિયુગની અંદર માત્ર યજ્ઞા નામ જપ યજ્ઞોશ્મિ જપ દ્વારા જ તમામ ફળની પ્રાપ્તિ થાય, એટલા માટે થઈ અને કલિને નથી મારતા. કલીને કારણે ધર્મ અને ધરતી બંને દુઃખી થતા હતા. અહીંયા દુઃખના ત્રણ કારણ બતાવ્યા છે. એમાં પહેલામાં પહેલું દુઃખનું કારણ બતાવ્યું છે કાળ, બીજું દુઃખનું કારણ બતાવ્યું છે કર્મ, અને ત્રીજું દુઃખનું કારણ બતાવ્યું છે સ્વભાવ. જીવનની અંદર ત્રણ પ્રકારે જ યાદ રાખજો, દુઃખ આવે કાળ, કર્મ અને સ્વભાવ. કાળ એટલે સમય, કાં તો કોઈ માણસનો સમય ખરાબ હાલતો હોય ને તો માણસ દુઃખી થાય. યાદ રાખજો, ભગવાન ક્યારેય કોઈ દિવસ કોઈને દુઃખ આપે જ નહીં. રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે રામ, અપને આપ મર જાત હે કર કે બુરે કામ. આપણને એવું લાગે છે કે રામે રાવણને માર્યો છે, ખરેખર રામે રાવણને માર્યો જ નથી, રાવણને એના કર્મએ માર્યો છે. અપને આપ મર જાત હે કર કે બુરે કામ. કૃષ્ણ કંસને ક્યારેય મારે જ નહીં, કંસના કર્મએ જ કંસને માર્યો છે. માટે બીજું કારણ છે કર્મ. કોઈ માણસ ખરાબ કર્મ કરતો હોય, ખરાબ ધંધા કરતા હોય અને દુઃખી થવું પડે. અને દુઃખનું ત્રીજું કારણ છે સ્વભાવ. કોઈ વ્યક્તિ સ્વભાવથી દુઃખી થતો હોય. દુઃખનું પહેલું કારણ છે કાળ, સમય, અને બીજું કારણ છે કર્મ. આ બે વ્યક્તિને તો સુખી થવાની સંભાવના છે, કારણ કે પેલાનો ખરાબ સમય વયો જાય એટલે માણસ સુખી થાય, અને બીજો કર્મવાળો છે, ખોટા ખરાબ કામ છોડી દે એટલે માણસ સુખી થઈ જાય. પણ દુઃખનું ત્રીજું કારણ છે સ્વભાવ. જે વ્યક્તિ સ્વભાવથી દુઃખી થતો હોય ને, એને આ જગતમાં કોઈ સુખી ન કરી શકે. સ્વભાવ એવા થઈ ગયા હોય, મેં અગાઉ પણ કીધું હતું કે મધ મીઠું હોય, મધને સાચવવા બધાય તૈયાર થઈ જાય, પણ મધમાખીને કોઈ ન સાચવે. શું કામ? એનો સ્વભાવ ડંખ મારવાનો છે. એમ આપણી પાસે ગમે એટલી માલ મિલકત પ્રતિષ્ઠા પદ બધું હશે, પણ જો સ્વભાવ કોકને ડંખ મારવાના હશે ને, તો જગત સાચવવા તૈયાર નહીં થાય. કારેલા કડવા હોય ને તો એનું શાક કરીએ, અને તુરિયા કડવા નીકળે તો એને ફેંકી દઈએ. શું કામ? કે સ્વભાવની બહાર વયા ગયા. એટલે એમ શાકભાજી હોય કે માણસ હોય, સ્વભાવની બહાર જાહું ને એટલે ફેંકાઈ જાશું. માટે નિર્મલ મન જન, ફરી એની એ વાત, સરળ સ્વભાવ ન મન કુઠી લાઈ. જીવનની અંદર સ્વભાવમાં ક્યારેય કપટ ન આવવું જોઈએ. ઘણાના સ્વભાવ જ એવા હોય, સ્વભાવથી દુઃખી થતા હોય.
ગામડા ગામની અંદર આવી રીતના કથા ચાલે એટલે પહેલાનો સમય હતો કે આવું કંઈ માઇક સિસ્ટમ કે એવું કંઈ હતું નહીં, વિજ્ઞાન આગળ નહોતું, એટલે એક બાજોટ હોય ને એમાં ગુરુબાપા બેઠા હોય, સામે બીજો બાજોટ હોય એમાં ભાગવતજી પધરાય હોય, કથા ને બધા નજીક નજીક બેસીને સાંભળે. હવે એમાં તકલીફ એ થતી કે ગોરબાપા જ્યારે કથા વાંચવા બેહે ને એટલે એને તમાકુ ખાવાની ટેવ, એટલે ગોરબાપા તમાકુ ચડાવીને પછી કથા વાંચે. હવે એમાં થતું એવું કે બધા નજીક નજીક બેસતા એટલે તમાકુ ખાય એટલે ઓલી એની પાંદડી મોઢામાં આવે એટલે થૂક ઉડે, જે બાજુમાં બેસતા એની ઉપર ઉડે. એટલે બે ચાર દિવસ તો પેલા ભાઈ કઈ બોલ્યા નહીં, પણ પાંચમો દિવસ હતો ને વધારે માણસોની એકદમ કથાની અંદર ભીડ થઈ ગઈ, વધારે માણસો આવી ગયા એટલે બધા સાવ નજીક આવી ગયા. એટલે ઓલા ભાઈએ કીધું કે ગુરુબાપા તમે આ કથા કરો છો પણ આ કથા વાંચો ને તમે આ તમાકુ ખાવાની ટેવ છે ને તમારા મોઢામાંથી થૂક ઉડે સીધું મારી ઉપર ઉડે છે. ગુરુબાપાએ થોડીક બુદ્ધિ વાપરી એ કે ભાઈ કે ઈ થૂક ન ઉડતું હોય કે અમે જ્યારે કે કથા કરતા હોઈએ ને ત્યારે અમારા મુખમાં ગંગાજી પધારે એ ગંગાજી હિલોડા મારતા હોય ને એના છાંટા ઉડતા હોય. એટલે ઓલો ભાઈ કહે કે ઠીક અચ્છા એવું છે કે એ ગંગાજી ઉડતા હોય એમ ને, ઠીક સારું. બીજે દિવસે વળી કથા શરૂ થવાની વાર હતી ને ગોરબાપાના હાથમાં પેલા ભાઈ આવીને કીધું કે યો ગોરબાપા, એટલે કંઈક સફેદ ભૂકા જેવું હતું ખવડાવી દીધું. ગોરબાપા પ્રસાદી સમજીને ખાઈ ગયા પણ સ્વાદ કાંઈ આવ્યો નહીં એટલે થૂથું કરીને થૂકી નાખ્યું. એ કે એલા શું ખવડાવ્યું, તો કે તમે કીધું ને કે મુખમાં ગંગાજી આવે, તો કે હા, તો કે મારા બાની એવી ઈચ્છા હતી કે હરિદ્વારમાં જઈને નાવ, પણ ઘરની અંદર કાંઈ પરિસ્થિતિ હતી નહીં એટલે હરિદ્વાર પહોંચ્યા નહીં. પછી મને એમ થયું કે હાલને બાના હસ્તી આ ફૂલ છે ને એ ગંગાજીમાં જઈને પધરાવું, પણ ત્યાં કાંઈ જવાનું નહીં એટલે ભૂકો કરીને તમને જ ખવડાવી દીધા, કારણ કે તમારા મોઢામાં જ ગંગાજી આવે. તો સ્વભાવથી જે દુઃખી થતા હોય એને પછી કોણ સુખી કરી શકે, તો પછી આવી કોકની હસ્તી ખાવી પડે. રાજા પરીક્ષિત એ જ સમય કાળ કર્મ અને સ્વભાવથી ધર્મ ધરતી દુઃખી થતા હતા એ બંનેને ત્યાંથી મુક્ત કરે છે. રાજા પરીક્ષિતે કલિકાલનો વશ કર્યો છે, શરણે આવ્યો એટલે એને માર્યો નહીં પણ એને દેશ નિકાલની સજા કરી. રાજા પરીક્ષિત આજ્ઞા કરે છે તારે મારા રાજ્યમાં ન રહેવું, મારું રાજ્ય છોડીને તું જતો રહે. આ બાજુ કલિયુગ કહે છે મહારાજ ચક્રવર્તી રાજા છો, સાર્વભૌમ રાજા છો, સમુદ્રના સીમાડા સુધી તમારું રાજ્ય છે, એવી તો કઈ જગ્યા છે કે જ્યાં હું જાઉં અને ત્યાં હું રહું, કારણ કે તમારું તો બધે જ સર્વવ્યાપક છો તમે, મને કોઈ એવું સ્થાન બતાવો. અને એ સમયે કલિયુગે જે ધર્મના ત્રણ ચરણ સત્ય તપ પવિત્રતા અને દયા એનું છેદન કર્યું હતું, સત્ય ક્યાંક ક્યાંક દેખાતું હતું. અને એ સમયે કલિયુગે રાજા પરીક્ષિતે વિચાર કર્યો કે આ તો પવિત્રતાને દૂર કરનારો છે, સત્યને દૂર કરનારો છે, દયા ભાવને દૂર કરનારો આ જીવ છે, આને મારે ક્યાં સ્થાન આપવું. ફરી પાછો કલિયુગ કહે છે તમે જે જગ્યા મને બતાવશો એ જગ્યાની અંદર હું રહીશ. રાજા પરીક્ષિત કહે હું તને જગ્યા તો આપું પણ તારી અંદર કઈ વિશેષતા છે. કલિયુગ કહે છે અમે ચાર ભાઈઓ છીએ, સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કલિયુગ. અત્યારે મારું વાતાવરણ છવાઈ ગયું છે, મારી અંદર વિશેષતા એ છે કે મારા સમયની અંદર કોઈ ભગવાનનું નામ લેશે ને એને તમામે તમામ ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો ટકે એટલી ઘડી જો સાચા હૃદયથી કોઈ પરમાત્માનું સ્મરણ કરશે તો એને તમામ ફળ હું આપનારો છું, માટે મારી અંદર એ એક વિશેષતા છે. મારા સમયની અંદર કોઈ પ્રભુ ભજન કરશે, કોઈ હરિને યાદ કરશે, કોઈ પરમાત્માનું સ્મરણ કરશે તો હું એને ફળ આપીશ. અને રામાયણની અંદર પણ કહે કલિયુગ કેવલ નામ આધારા, સુમિરી સુમિરી ભવ ઉતરહી પારા. મારા સમયની અંદર ભગવાનનું ભજન કરવાથી તમામ ફળ મળે અને એટલા માટે જ કીધું છે કલિયુગ કેવલ નામ આધારા, કલિયુગ કેવલ
केवल नाम आधारा। कलियुग कहे मारा समय नी अंदर भगवान नू स्मरण करवाथी तमाम फळनी प्राप्ति थशे। राजा परीक्षिते विचार कर्यो आने कई जग्या रहेवा माटे आपू। कलियुग कहे छे तमे जे स्थान आपशो ए स्थान नी अंदर हूँ सदाईने माटे वास करीश। परीक्षित ने बात योग्य लागी, चार स्थान बतावता कहे छे, अभ्यर्थी तस्तदा तस्मे स्थानानि कलये ददो द्युतं पानं स्त्रियः सूना यत्रा धर्मश्चतुर्विध। चार स्थान बतावता कीधु एमां पेलामां पेलू स्थान आप्युं छे द्युतं। कलियुग ने कीधु के तारे सदाई ने माटे आ चार जग्या नी अंदर वास करवो। द्युतं एटले जुगार, द्युतम नो अर्थ थाय छे जुगार। कलियुग नो वास थयो छे जुगार नी अंदर। आ बाजू तमारे जुगार नु केवू हे? जुगार रमता हो हूं के खबर, खोटू खोटू हालता नहीं, नीति थी रमजो। આવા શબ્દો બોલે આ હું નીતિનો ધંધો લઈને બેઠા સત્સંગ કરો છો એ કે ખોટું ખોટું નું હાલતા નીતિથી રમજો, નીતિથી ભાગ પાડજો। ઓલું હામ હામું હું બેને હામ હામું એ કરખું હોય તો શું કરે? તમારા ભાગ પાડે કે જે ખોલાવે એના જાય, હું કઈ રીતનું હોય? હે, ખોલાવે એના જાય કે ભાગ પાડવાનો? એટલે કયો તો ખરા, પણ આ અહીં કઈ રીતનું ખોલાવે ને જાય? મને જોવાનો બહુ શોખ, એટલે રમતા હોય ને હું જોઉં, એટલે આમ આપણે આમ હાથ રાખીને બેહે ને, એટલે હારતો હોય હું કે ખબર, ખાંભી ખોડીને બેહી મને, એકો દોડી તીડીને ખાંભીને હું લેવા દેવા? પેલું સ્થાન આપ્યું જુગાર, યાદ રાખજો। ભગવાન શ્રી કૃષ્ણ એ જુગતાનો વિરોધ કર્યો હતો। ઘણા એમ કહેતા હોય ગોર બાપા અમે રમીએ તો ખરા, પણ ઘર ઘર ના રમીએ। યાદ રાખજો, કૌરવો ને પાંડવો ઘર ઘર ના હતા, પરિણામ શું આવ્યું? કહેવાનો હેતુ એ છે કે ગોપાલાષ્ટમી ના દિવસે તો ક્યારે પત્તાને હાથ ન અડાડવો। જો આપણે કૃષ્ણને માનતા હોય, કૃષ્ણની કથા સાંભળતા હોઈએ ને, તો વચન લેજો કે ગોપાલાષ્ટમી ના દિવસે તો ક્યારે પત્તાને, જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણ નું પ્રાગટ્ય થયું એ દિવસે આપણે જુગાર રમીએ, એ કૃષ્ણ કેમ આપણી ઉપર કૃપા કરે, કેમ રાજી થાય? કમસે કમ એ દિવસે તો પત્તાને હાથ। અને જુગાર એટલે, હા મેં અગાઉ પણ કીધું હતું કે માત્ર 52 પત્તાની રમત જ જુગાર નથી। યાદ રાખજો, જે જે અસત્યનું આચરણ કરે દરેક બાબત જુગાર છે। ઘણાના હાથમાં પન્ના નથી હોતા, ઘણાય મનથી જુગાર રમતા હોય છે। જ્યાં જ્યાં અસત્યનું આચરણ થાય, મારી જવાબદારી સાથે આ વ્યાસપીઠ ઉપરથી બીજા અન્ય વ્યક્તાઓ માટે નહીં, પણ મારા ખુદ માટે કહું કે આ ભાગવત કથા જે જગ્યાએ થાય, જે યજમાન ભાગવત કથા કરાવતા હોય અને એની પાસે હું આ ભાગવતની દક્ષિણા નક્કી કરું, કિંમત નક્કી કરું ને અહીંથી વ્યાસપીઠ ઉપરથી કથા સંભળાવું ને, એ પણ મારા માટે જુગાર જ કહેવાય। જ્યાં જ્યાં અસત્યનું આચરણ થાય એવી દરેક બાબત એ જુગાર છે। અત્યારે ક્રિકેટની અંદર ને જ્યાં ત્યાં તમે જોવો, બધી જગ્યાએ સટ્ટો રમાય છે। ઓલા રન બનાવે અને આ બાજુ સટ્ટાવાળા રૂપિયા બનાવે। ઓલાઓને એવી ખબર પડી અમુકને કે આપણા રન ઉપર રૂપિયા બનાવે, તો અમુક તો રૂપિયા લઈને રન બનાવવા માંડ્યા। આ એક પ્રકારનો જુગાર છે, યાદ રાખજો। જ્યાં જ્યાં અસત્યનું આચરણ થાય એવી દરેક બાબત જુગાર છે। આ દેશનો નેતા જેના હાથની અંદર સત્તા હોય, જનતાને આપેલા વચનને સમયસર પૂરા ન કરે, ની નેતા માટે એક પ્રકારનો જુગાર છે। આ દેશના વેપારી દેશની ચડતી પડતીનો ધ્યાન ન રાખે, મન પડે એવા ભાવ વધારે, એક પ્રકારનો જુગાર છે। કહેવાનો હેતુ એ છે કે જ્યાં જ્યાં અસત્યનું આચરણ થાય, આ ભાગવતની કિંમત કરીને અહીંયાથી કથા વાંચીએ ને, એ અમારા માટે પણ એક પ્રકારનો જુગાર જ કહેવાય। પેલામાં પેલું સ્થાન આપ્યું દ્યુતમ એટલે જુગાર, બીજું સ્થાન બતાવતા કહે છે પાનમ એટલે સુરાપાન। જ્યાં ન પીવાના પદાર્થો પીવાતા હોય એવી જગ્યાએ હે કલી, તારે સદાઈને માટે વાસ કરવો। કટ તિલંગી નક્ષત્ર નભા સાહિલ નાવ તુફાન ડોલત સરાબી કહાં ગીરત હે વો જાનત ના ભગવાન। કટ તિલંગી કપાયેલી પતંગ ક્યાં જઈને અટકશે એની આગાહી ન થાય। સાહિલ નાવ તુફાન, તુફાનની અંદર ફસાયેલું નાવ ક્યારે ભાંગશે, કેમ તૂટશે, ક્યારે ડૂબશે એની આગાહી ન થાય।
दौलत शराबी कहां गिरत है। व्यसन ने अंदर आंधळो बनेलो मानस क्यारे मरसे, केम मरसे, क्या समय मरसे, एनी आगाही तो भगवान ही न करी सके। वो जानत ना भगवान। माटे सुरापान ज्या न पीवाना पदार्थो पीधा होय, कोई आचार्य चरण आचार्य तो त्यां सुधी कीधु के आ दुनिया नी अंदर जेटला लोको समुद्र मां डूबी ने नथी मर्या ने, एटला लोको बोटल मां डूबी ने मर्या छे। કેવાનો અર્થ એ છે કે જ્યાં વ્યસન થતું હોય એવી જગ્યાએ કલીને કીધું કે તારે સદાયને માટે વાસ કરવો। ત્યારબાદ ત્રીજું સ્થાન બતાવતા કીધું સ્ત્રીયહ, જ્યાં રેડ લાઇટ વિસ્તારો છે, જ્યાં સ્ત્રી પોતાના શરીરનો વ્યાપાર કરતી હોય, કલીને કહે તારે એવી જગ્યાએ હંમેશા માટે વાસ કરવો। અને ચોથું સ્થાન આપ્યું સુના, એટલે હિંસા, જ્યાં નિર્દોષ જીવની હિંસા થતી હોય, અબોલ જીવની હિંસા થતી હોય, હે કલી તારે સદાયને માટે ત્યાં વાસ કરવો। हिंसा याद रखो, पिंजरा में पूरेलू पक्षी छे ने ए पण एक प्रकार नी हिंसा छे। कोई प्रश्न कर्यो भगवान तमारा प्रेम में अने मानसना प्रेम में फर्क शू छे, भगवान कहे छे आकाश में उड़तू पक्षी भगवान के मारो प्रेम छे, अने पिंजरा में पूरेलू पक्षी ए मानसनो प्रेम छे। कोई निर्दोष जीव ने अबोल जीव ने पिंजरा में पूरी राखवू ने ए पण एक प्रकार नी हिंसा ज कहेवाय। અને આ દુઃખ સાથે કેવું ભારત વર્ષની અંદર કેવું પડે કે ગાયોના ખટારા ભરાઈ ભરાઈને આજ કતલખાના તરફ જતી થઈ છે। સુના જ્યાં નિર્દોષ જીવની હિંસા થતી હોય એવી જગ્યાએ કલયુગનો વાસ છે। ચાર સ્થાન બતાવ્યા અને એ સમયે કલીએ ફરી પાછી યાચના કરી કે આ તમે જે સ્થાન આપ્યા એ તો એકદમ અપવિત્ર છે, કોઈ મને એક સારું સ્થાન બતાવો ને। પુનશ્ચ યાચમાનાય જાત રૂપ મદદ પ્રભુ, પુનઃ જ્યારે કલયુગે યાચના કરી કીધું મારો પરિવાર બહુ મોટો છે, હજી મને એક પાંચમું સ્થાન આપો ને। એ સમયે કલયુગને રાજા પરીક્ષિત કહે છે પાંચમું સ્થાન એ સુવર્ણની અંદર તારે સોનામાં રહેવું, પાંચમું સ્થાન આપ્યું સોનાની અંદર। ભાઈઓ તો બહુ ઓછું સોનું પહેરે, બહેનોને સોનું પહેરવાની ટેવ હોય એટલે કથા પૂરી થાય એટલે અહીં મૂકી જાજો ભાગવત। અમે તો ગંગાજળ છાંટીને પવિત્ર કરી નાખ્યું। ઘણી વખત આવું કે ને બ્રાહ્મણો કે ભાઈ અન્નદાન કરતા રહેજો, અન્નદાનનો મોટો મહિમા છે, ભૂખાને ભોજન કરાવજો। તો અમારા ઘરે કોક આવે ને માગણ યાચક, એટલે હું કે આગળ આવજો બાપા બ્રાહ્મણના ઘર છે, તો ટુકડો ને હારી ટુકડો ક્યાં ગયો। એક ગામડા ગામની અંદર નાના નાના છોકરા રમતા હતા, એટલે રમત રમતમાં છોકરાઓથી ચકલી મરી ગઈ, એટલે બધા ડરી ગયા, અરે અરે આપણાથી પાપ થઈ ગયું, હવે શું કરશું, નર્કમાં જવું પડશે। એટલે બધા છોકરા એક કામ કરો, આપણે ગામના ભૂદેવ પાસે બ્રાહ્મણ પાસે જાય, એ કંઈક આપણને માર્ગ બતાવશે। બધા છોકરા દોડતા દોડતા બ્રાહ્મણ પાસે આવીને કીધું અરે ભૂદેવ અમારાથી એક ચકલી મરી ગઈ, અમને પાપ લાગશે, શું થશે। બ્રાહ્મણ કે અરે ચકલી મરી ગઈ તમારાથી, તો તમારે કુંભી નામનું નર્ક ભોગવવું પડશે, ગરમ તવાની અંદર તમારે તેલના તવામાં તમારે જવું પડશે, સજાઓ થશે તમને નર્કની અંદર। એટલે છોકરા કે ગુરુબાપા તો આનો કઈ માર્ગ, આનો કઈ રસ્તો છે આનાથી, આ પાપમાંથી બચવું, તો કે કામ કરો જેણે ચકલી મારી ને એક કામ કરો, બ્રાહ્મણને સોનાની ચકલીનું દાન આપો એટલે પાપમાંથી છૂટી જાઓ। હાલો કોને મારી ચકલી, હાલો હાથ જોડ કરાવી દઉં, હાથમાં પાણી લ્યો સંકલ્પ કરાવી દઉં। એ કે ગુરુબાપા તમારા છોકરાથી જ મરી ગઈ, ઓહો બ્રાહ્મણના હાથે ચકલી મરી ગઈ તો એનો ઉદ્ધાર થઈ ગયો, બ્રાહ્મણના હાથે ચકલીનું મોત ક્યાંથી, બીજાથી મરી ગયો હતો। પણ આ તો એક વિનોદની વાત છે, પણ કહેવાનો હેતુ એ છે કે સોનાની અંદર વાસ આપ્યો, સોનામાં કેશવનો વાસ છે। ગીતાજીની અંદર ભગવાન કહે ધાતુ નામ કાંચનોસ્મિ, ધાતુઓની અંદર હું સોનું છું, અને અનીતિનું જે ધન છે, બીજાને રડાવી રડાવીને પડાવેલું જે ધન છે, એમાં કીધું છે ભાગવતકારે કે એની અંદર કલીનો વાસ છે, નહીતર સુવર્ણ સોનું છે એ ભગવાન સાક્ષાત ભગવાનની વિભૂતિ છે। ધાતુ નામ કાંચનોસ્મિ, રાજા પરીક્ષિત એ જ સમયે કહે છે અનીતિનું જે ધન છે, જે સોનાની પીડાશમાં યાદ રાખજો કોઈ ગરીબોના આંસુ હશે ને તો એમાં રહેલો કલી એ આપણને હૈખેથી સુવા નહીં દે, એસા અનીતિ સે પાયા હુઆ સોના તુમ્હારા સોના હરામ કર દેગા। જે અનીતિનું ધન છે, અયોગ્ય માર્ગેથી લઈ આવેલું પડાવેલું ધન છે, એની અંદર કલીનો વાસ આપ્યો છે। તો પાંચ સ્થાનની અંદર રહેવા માંડ્યો ને એ સમયે
ધર્મના જે ત્રણ ચરણ કલયુગે છેદન કર્યા હતા પુનઃ એ પરીક્ષિત રાજાએ એને પાછા ધર્મની સાથે જોડી દીધા। સત્ય તપ પવિત્રતા દયા એનું લોકોની અંદર આચરણ થવા માંડ્યું। આ બાજુ પરીક્ષિત રાજા ધર્મને ચારે ચાર ચરણ ઉપર ઊભો કરી કલીનો નિગ્રહ કરી રાજમહેલની અંદર આવે છે। આ બાજુ કલયુગ જુગાર સુરાપાન પરસ્ત્રી સંઘ હિંસા અને સુવર્ણની અંદર રહેવા માંડ્યો। પરીક્ષિત રાજ્યની અંદર આવે છે। કલયુગને રાજા પરીક્ષિતે જીવનદાન આપ્યું છે, પણ કહેવત છે આપ હી ભૂલ મે આપ હી બંધા। રાજા પરીક્ષિતે પાંચમું સ્થાન એને સુવર્ણની અંદર અનીતિના ધનની અંદર આપ્યું તો ખરા, પણ પોતાની ભૂલમાં રાજા પોતે જ બંધાય છે। એક વખત એવી ઘટના બને છે, રાજા પરીક્ષિત એ પોતાના વડીલોએ આપેલો જે ખજાનો હતો એ ખજાનાને જોવા માટે જાય છે, પણ રાજા પરીક્ષિતને એના પિતાએ સૂચન કર્યું હતું કે બેટા આ ખજાનો છે એમાં તું છ ઓરડા ખોલજે, પણ ભૂલે ચૂકે કોઈ દિવસ તું સાતમો ઓરડો ન ખોલતો। રાજા પરીક્ષિતે મનોમન વિચાર કર્યો કે આ મારા પિતાજીએ સાતમો ઓરડો ખોલવાની મને ના પાડી છે, હાલને જરાક જઈને જોઉં તો ખરો સાતમા ઓરડામાં છે શું, ના શું કામ પાડી। જો આ માણસનો સ્વભાવ છે, તમે જે વસ્તુની માણસને ના પાડો ને એ વસ્તુની એને જિજ્ઞાસા વધારે થાય। ઓલો એક થાંભલો હતો ને કલર કરેલો, એટલે ત્યાં ઉપર એક બોર્ડ મારેલો હતો, એટલે કોઈ માણસ ત્યાંથી નીકળો, હવે અક્ષર વચાતા નહોતા દેખાણું નહીં, એટલે માણસ એ વાંચવા માટે થઈને ઉપર ગયો થાંભલે ચડીને। ઉપર ત્યાં બોર્ડ માર્યો ને ત્યાં લખ્યું હતું કે આ થાંભલો છે ને એનો નવો કલર કરેલો છે, કોઈ અડવો નહીં। હવે આખે આખો ચડી ગયો ઉપર। જે વસ્તુની ના પાડીએ, કોઈને એમ કહ્યું કે ફલાણી ખુરશી ઉપર બેસતા નહીં, એ બેહે નહીં તો કાંઈ નહીં, જરાક હલાવે તો ખરો જ। જે વસ્તુની માણસને તમે ના પાડો ને એ વસ્તુની એને જિજ્ઞાસા વધારે થાય। એટલે પરીક્ષિતે મનોમન વિચાર કર્યો કે મને આ સાતમો ઓરડો ખોલવાની ના કેમ પાડી। જિજ્ઞાસા થઈ, સાતમો ઓરડો ખોલવા માટે જાય છે, અને એ સમયે રાજા પરીક્ષિત જેવો જ સાતમો ઓરડો ખોલે એક સુંદર મજાનો એમણે સાતમા ઓરડાની અંદર એક મુગુટ જોયો। સુવર્ણથી મઢેલો રત્ન જડિત મુગુટ હતો, અને આ મુગુટ એ સુવર્ણનો હતો, પણ આ જરાસંઘનો મુગુટ હતો। જરાસંઘે અનેક રાજાઓને કેદ કરી લીધા, એનું રાજ્ય અનીતિનું જે હતું એ રાજ્ય જરાસંઘે પડાવી લીધું હતું, અનીતિથી મારીને રાજાઓને કેદ કરીને ધન પડાવી લીધું હતું, અને એ પડાવેલા ધનમાંથી એ જરાસંઘે મુગુટ બનાવ્યો હતો, અને એ મુગુટ આજ રાજા પરીક્ષિતના હાથમાં આવે છે। આ રાજાએ જ્યારે જરાસંઘે બધા જ રાજાઓને જ્યારે કેદ કર્યા, અને રાજા જ્યારે ભગવાનની સામે જરાસંઘ જ્યારે 18મી વખત યુદ્ધ કરવા જાય ત્યારે વિજયને વરે છે, અને એ સમયે બધાને દાન આપવા માંડ્યો બ્રાહ્મણોને। બ્રાહ્મણો જે માગે એ દાન આપે, એટલે ભગવાને વિચાર કર્યું કે આ જરાસંઘની હવે મુક્તિ કરવી પડશે, અને એ સમયે જરાસંઘની મુક્તિ કરવા માટે થઈ, અને ભગવાન કૃષ્ણએ અર્જુન અને ભીમ આ ત્રણેય બ્રાહ્મણનું રૂપ લઈ અને જરાસંઘની પાસે યાચના કરવા માટે જાય છે। આ જરાસંઘ છે ને એ બ્રાહ્મણોને બહુ માનતો, બ્રાહ્મણોની ખૂબ સેવા કરતો, બ્રાહ્મણોનો મોટો ઉપાસક, અને એ જ્યારે 17 વખત જ્યારે યુદ્ધની અંદર હારે છે, અને એ સમયે 17 વખત આયરોન 18મી વખત જ્યારે જરાસંઘ યુદ્ધ કરવા માટે જતો હતો, અને એ સમયે બ્રાહ્મણોને જપ કરવા બેસાડ્યા, કીધું તમે મને એવા આશીર્વાદ આપો, મારા માટે એવા જપ કરો કે જેથી કરીને આ યુદ્ધની અંદર હું વિજયને વરું। અને બ્રાહ્મણો જપ કરવા માટે બેઠા, અને જતી સમયે જરાસંઘ બ્રાહ્મણોને કહેતો ગયો કે જો યુદ્ધની અંદર હું વિજય થઈને નહીં આવું ને તો હે બ્રાહ્મણો તમારા મસ્તક કાપી નાખીશ। આ બાજુ બ્રાહ્મણ અંતર્યામી હતા, જરાસંઘના અંતરની વાત જાણી ગયા, એણે વિચાર કર્યો કે મારા હિસાબે બ્રાહ્મણોના મસ્તક કપાશે, મારા હિસાબે બ્રાહ્મણોનો વધ થશે, કારણ કે વિપ્ર પ્રસાદાત ધરણી ધરોહમ, વિપ્ર પ્રસાદાત કમલાવરોહમ, વિપ્ર પ્રસાદાત અખિલેશ્વરોહમ, વિપ્ર પ્રસાદાત મમ કૃષ્ણ નામ। ભગવાન કહે છે હું આખી ધરતીનો જગતગુરુ કહેવાતો હોય તો એની પાછળનું કારણ છે બ્રાહ્મણોના આશીર્વાદ। વિપ્ર પ્રસાદાત અખિલેશ્વરોહમ, હું લક્ષ્મીનો પતિ થયો હોય તો એની પાછળનું કારણ છે બ્રાહ્મણોના આશીર્વાદ। વિપ્ર પ્રસાદાત મમ કૃષ્ણ નામ, મારું નામ કૃષ્ણ થયું હોય તો એની પાછળનું કારણ ગર્ગાચાર્યજી જેવા બ્રાહ્મણોના આશીર્વાદ છે। ભગવાને વિચાર કર્યો કે મારા હિસાબે આ બ્રાહ્મણોના મસ્તક કપાશે, જો હું રણ નહીં છોડીશ અને આ હારી જશે જરાસંઘ તો બ્રાહ્મણોના મસ્તક કપાશે। ભગવાન ખુદ કહે છે અદ્યાપી શ્રુયતે ઘોષો દ્વારવત્યા અર્ણવે હરે
सविदियो वा अविदियो वा ब्राह्मणो माम किमतनु भगवान कहे छे। अद्यापि आजे पण श्रुयते घोषो द्वारकाधीशना जगत मंदिर नी पाछळ एवो ध्वनि संभळाय छे। सविदियो वा एटले के भणेलो, अविद्या वा अविदियो वा एटले के अभण, ब्राह्मणो माम किम तनु, तनु एटले शरीर। भगवान खुद कहे छे ब्राह्मण छे ने ई मारू शरीर छे। श्रद्धा दया तितिक्षा च कर्तव्यश्च हरेस्तनु, अग्यार जे तत्वो बतायवा ने एने भगवान ना शरीर कीधा छे। एमा पेलू नाम छे विप्रा एटले ब्राह्मण, गावस्य एटले गाय, वेदास्य एटले वेद, तपः सत्यम सत्य ए साक्षात भगवान नु शरीर छे। तो भगवान कहे छे मारा हिसाबे ब्राह्मणों ना मस्तक कपाय, अने ए समय भगवान कहे छे मारे रण छोड़वू होय तो हूँ छोड़ी दईश, पण ब्राह्मणों नो वध न थवो जोईए। अने त्यारे भगवान ए ब्राह्मणों ना माटे થઈને રણ છોડે છે, અને ત્યારથી ભગવાન એ રણછોડ કહેવાના। અને જ્યારે જરાસંઘ વિજયને વૈરો ભગવાનની સામે, બ્રાહ્મણોને ખૂબ દાન આપવા માંડ્યો, આ બાજુ કૃષ્ણ ભીમ અને અર્જુન બ્રાહ્મણનું રૂપ લઈ અને જરાસંઘની પાસે આવીને કહે છે ભિક્ષાન દેહી ભિક્ષાન દેહી, અમને કંઈક દાન આપો। જરાસંઘે વિચાર કર્યો, અરે રે, આજ તો પ્રાતઃ કાલે બ્રહ્મ મુહૂર્તની અંદર ત્રણ ત્રણ બ્રાહ્મણો મારા આંગણે દાન લેવા માટે આવ્યા, આજ તો મારા ભાગ્યનો ઉદય થઈ ગયો। અને એ સમયે બ્રાહ્મણોને કીધું કે તમારે જે જોઈએ તે માગો। કૃષ્ણ બ્રાહ્મણના રૂપમાં હતા, કીધું જે જોઈએ એ આપીશ ને, કીધું હા હા તમારી જે મનની ઈચ્છા હોય, તમારે જે દાનમાં જોતું હોય માગી લ્યો, આજ મને અવસર મળ્યો છે, કર્મ સંજોગે સુપાત્ર મિલે, કુપાત્ર કો દાન દિયો ન દિયો, આજ બ્રહ્મ મુહૂર્તમાં હે ભૂદેવ તમે મારા આંગણે પધાર્યા, તમારે જે જોઈએ તે માગો। અને એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અમારે બીજું કાંઈ દાનની અંદર નથી જોતું, બસ અમારે મલ્લયુદ્ધ જોઈએ છે। જરાસંઘ બ્રાહ્મણો ના રૂપમાં રહેલા ભગવાનની વાત સાંભળીને કહે, અરે મલ્લયુદ્ધ મારી સાથે તમે યુદ્ધ કરશો હે બ્રાહ્મણો? જરાસંઘે મનોમન વિચાર કર્યો કે આ બ્રાહ્મણ ન હોય, કંઈક આમાં કપટ હોય એવું મને લાગે છે। કીધું કે હા હું તમને મલ્લયુદ્ધ આપીશ, પણ એક કામ કરો, મને પહેલા તમારી પ્રદક્ષિણા કરવા દો। બ્રાહ્મણો ત્યાં જરાસંઘના આંગણામાં ઊભે છે, કીધું હા કરી લ્યો પ્રદક્ષિણા। જેવા જ પ્રદક્ષિણા કરવા જાય, બ્રાહ્મણે જ્યારે બ્રાહ્મણોની પીઠ ઉપર જ્યારે ભગવાનની પીઠ ઉપર જ્યારે જોયું ને, એ સમયે બાણ રાખવાના જે ભાથા હોય ને એના નિશાન પડેલા હતા પીઠ ઉપર। જરાસંઘ સમજી ગયો કે આ બ્રાહ્મણ ન હોય, આ ક્ષત્રિય જ હોય, બ્રાહ્મણ ક્યારે પીઠ ઉપર ભાથા એ તીર કામઠા ન રાખે, આ ક્ષત્રિય જ હોય ને। એ સમયે કીધું કે સાચું બોલો, તમે કોણ છો, તમે બ્રાહ્મણ છો કે ક્ષત્રિય છો? કીધું મને ન ઓળખો, હું એ જ કૃષ્ણ છું કે જે યુદ્ધ છોડીને ભાગી ગયો હતો, જે રણછોડ કેવાળો એ જ કનૈયો। અરે ભગવાન મારે તમારી સાથે યુદ્ધ કરવાનું? કીધું હા, તે વચન આપ્યું છે કે જે જોઈએ માગો માટે તમારે હવે મારી સાથે યુદ્ધ કરવું પડશે। અને એ સમયે કીધું કે કૃષ્ણ તું તો ભાગેડું છો, તારી સાથે હું યુદ્ધ ન કરું। અર્જુનને કીધું કે તું તો મારાથી નાનો છો, તારી સાથે હું યુદ્ધ ન કરું। ભગવાન એ સમયે ભીમની સામે જોયું, ભીમ કે ભગવાન આમાં તમે મને શું કામ હોળીનું નાળિયેર બનાવો છો, મારે યુદ્ધ નથી કરવું। ભીમ કે નહીં, તારા જ હાથે આનું મૃત્યુ છે। અને એ સમયે જરાસંઘ અને ભીમની વચ્ચે ભયંકર યુદ્ધ થાય અને ગદાઓના એવા ભીમ પ્રહારો કરે છે, અને પ્રહાર કરતાની સાથે જ જરાસંઘ દ્વારા એ ભીમ દ્વારા જરાસંઘ મરાય છે। પણ જરાસંઘ જ્યારે મરાણો ત્યારે જે રાજ્ય એકઠું કરેલું જે મુકુટ હતો એ જરાસંઘ પહેરીને ફરતો હતો, એટલે ભીમે વિચાર કર્યો કે જરાસંઘનો આ મુકુટ બહુ સુંદર છે, અને મુકુટ એ ભીમે લઈ લીધો હતો। એ અનિતિના ધનનો પડાવેલો મુકુટ હતો, એ આ ખજાનાની અંદર પડેલો હતો। એટલે ભીમે કીધું હતું કે એ વડવાઓએ કીધું હતું પરીક્ષિતને કે છ ઓરડા ખોલજે, સાતમો ઓરડો ન ખોલતો, અને એ સાતમા ઓરડાની અંદર અનિતિના પડાવેલો એ જરાસંઘનો મુગુટ એની અંદર હતો, અને એ મુગુટ રાજા પરીક્ષિતના હાથમાં આવ્યો। પરીક્ષિતે વિચાર કર્યો કે આ મુગુટ પહેરીશ તો કેટલો સુંદર લાગીશ, એક તો રાજા છું અને રાજાના મસ્તક ઉપર મુગુટ આવે તો એની દિવ્ય શોભા વધી જાય। મુગુટને ધારણ કર્યો, પણ અનિતિનું પડાવેલું ધન હતું, ને એ સમયે જેવો જ મુગુટ પહેર્યો, મુગુટ પહેરતાની સાથે જ રાજા પરીક્ષિતના મગજની અંદર કલિયુગ પ્રવેશી ગયો। અનિતિના ધનમાં કલિયુગનો વાસ હતો। યાદ રાખજો, આ ભાગવતની કથા મને તમને સમજાવે, આપણી પાસે જે કાંઈ ધન છે, જે કાંઈ સંપત્તિ છે, એના વારસદાર તો આપણા દીકરા થશે, પણ આપણે જે કાંઈ કર્મ કરીએ, જે કાંઈ અનિતિ કરીએ ને, એનું વારસદાર આપણું સંતાન નહીં, પણ આપણા સંતાનનું સંતાન આપણો પૌત્ર થશે। અહીંયા ભીમસેનનો ભાઈ અર્જુન, અર્જુનનો પુત્ર અભિમન્યુ અને અભિમન્યુનો પુત્ર એટલે રાજા પરીક્ષિત, આજ ત્રીજી પેઢીને આ અનિતિનું ધન ઘરમાં આવ્યું ને એનું ફળ એને ભોગવવું પડશે। આપણે ત્યાં કહેવત છે ને કે અનિતિનું ધન ઘરમાં આવે ને તો ત્રીજી પેઢીએ નખોદ નીકળી જાય।
આજ અનિતિનું પડાવેલું ધન એ રાજા પરીક્ષિતના હાથની અંદર આવે છે અને એ સમયે મુકુટ ધારણ કર્યો, મગજની અંદર કલયુગ બેસી ગયો. આજ રાજા પરીક્ષિતને પહેલી વખત આજ શિકાર કરવાની, હિંસા કરવાની ઈચ્છા થઈ. કારણ કે માનસની અંદર કલી પ્રવેશી ગયો છે. આખો દિવસ ઘોડા ઉપર બેસી અને વન વિચરણ કરે છે. રાજાને વનની અંદર ત્રણ પ્રકારના દુઃખ ભેગા થાય છે. એક તો રાજાને અતિશય તરસ લાગે છે, બીજું અતિશય ભૂખ લાગી છે અને ત્રીજું અતિશય થાક લાગ્યો છે. રાજાએ વિચાર કર્યો, આજુબાજુમાં ક્યાંય કોઈ કુટિયા હોય, કોઈ સાધુની કુટીર હોય તો ત્યાં હું જાઉં, મને થોડી વિશ્રાંતિ મળે, થોડું જલપાન, થોડું અનાજ મળે તો મારો થાક દૂર થાય. આવો વિચાર કરીને એ સમયે આજુબાજુમાં જોવે છે તો ક્યાંય જોવા ન મળ્યું. દૂર નજર કરી તો એક શ્રમિક ઋષિનો આશ્રમ હતો. રાજા પરીક્ષિત એ જ સમયે અનિતિનું ધન માથે છે અને આશ્રમની અંદર જાય છે. ઋષિ તો સમાધિની અંદર બેઠા છે, સમાધિની અંદર લીન છે, ધૂણી ધખાવીને બેઠા છે. એને ખબર નથી ઋષિને કે અહીંના રાજા છે, મારા આશ્રમની અંદર આવશે. એને તો બસ એક જ પ્રભુ ભજન, ભગવાનના નામનું રટણ હતું. ભગવાનના નામની અંદર લીન રહેવા વાળા ઋષિ હતા. અને રાજા એ જ સમયે પોતાનો થાક દૂર કરવા, ભૂખને શાંત કરવા, પોતાની તૃષાને શાંત કરવા શમિક ઋષિના આશ્રમની અંદર પ્રવેશ કરે. પ્રવેશ કરતાની સાથે જ ઋષિને જોયા, પણ ઋષિ તો સમાધિની અંદર બેઠા હતા. ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની
परीक्षित जुए तो समीक ऋषि तो समाधि बैठा समाधि बैठेला ऋषि ने जोई राजा परीक्षिते मनोमन विचार कर्यो, हूँ आईनो सार्वभौम राजा छू, समुद्र ना सीमाड़ा सुधी मारू राज्य छे। અને મને આવેલો જોઈને આ ઋષિ સમાધિમાં બેસી જાય, મને જોઈને આવો ઢોંગ કરે છે, એને ખબર નથી કે હું આઈનો રાજા છું, મારું સ્વાગત કરવું જોઈએ, અભિવાદન કરવું જોઈએ, આવો વિવેક આ ઋષિમાં છે કે નહીં। રાજા પરીક્ષિતને વિચાર આવ્યો કે આ ઋષિ મને જોઈને ઢોંગ કરે છે। આ વિચાર ખરાબ આવવાનું કારણ શું છે? એના મસ્તક ઉપર કલિયુગ સવાર થયેલો છે। સંત મિલન કો જાઈએ ત્યજી માન મોહ અપમાન, બેની પાસે જ્યારે જાય ને ત્યારે માન અને સન્માનની અપેક્ષાએ કોઈ દિવસ ન જવું। એક કોઈ સંતના આશ્રમમાં જઈએ, સંત મિલન, સંતને કોઈ ગુરુને કોઈ વડીલને મળવા જઈએ ત્યારે મોહ ત્યારે માન સન્માનની અપેક્ષા ન રાખવી, અને બીજું નાનું બાળક બાળકને જ્યારે મળવા જઈએ ત્યારે પણ માન સન્માનની અપેક્ષાએ ન જવું। રાજા પરીક્ષિતે વિચાર કર્યો, મને જોઈને આ ઋષિ ઢોંગ કરે છે। અને એ સમયે રાજા પરીક્ષિતે આશ્રમની અંદર એક સર્પ હતો, તીરનું અનુસંધાન કરી સરસંધાન કરીને સર્પને મારે છે, અને સર્પ મૃત્યુ પામ્યો એટલે તીરની અણીથી લઈ અને ઋષિના ગળામાં એ સર્પ પહેરાવ્યો। કીધું મારું અપમાન કરે તો હું પણ એનું અપમાન કરું, કારણ કે હું રાજા છું, એની પાસે સાધનાનું બળ હોય તો મારી પાસે સત્તાનું બળ છે, સત્તાના બળના કારણે। અને એ સમયે ઋષિનું અપમાન કરે છે, ઋષિના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો, પણ જે હાથ સાધુ સંતો ઋષિ મુનિઓને ગળામાં ફૂલનો હાર પહેરાવવા માટે ટેવાયેલા હતા એ જ હાથ દ્વારા આજ એક નિર્દોષ એક ધ્યાનમગ્ન બનેલા ઋષિના ગળામાં સર્પનો હાર પહેરાવ્યો। કારણ માત્ર એટલું જ હતું કે મસ્તક ઉપર કલી સવાર થયેલો હતો। રાજા પરીક્ષિત પોતાનો અશ્વ લઈ રાજમહેલની અંદર આવે છે, મસ્તક ઉપરથી સુવર્ણના મુગુટને દૂર કર્યો, જેવો જ અનીતિના ધનનો પડાવેલો જે મુગુટ હતો એ દૂર થયો, અને એ જ સમયે રાજાને પોતે કરેલા અપરાધનું મનની અંદર સ્મરણ થવા માંડ્યું। વિચાર કર્યો, અરે રે, હું તો ભગવાનને પ્રાપ્ત થયેલો જીવ છું, માના ગર્ભની અંદર મેં ભગવાનના દર્શન કર્યા, અને મારા હાથે આજ આવો અપરાધ થઈ ગયો, હું તો ભગવત ભક્ત રાજા છું, એક ઋષિના ગળામાં આજ મેં મરેલો સર્પ પહેરાવ્યો, એક બ્રાહ્મણ કુળનું મેં આજે અપમાન કર્યું। રાજા ખૂબ રુદન કરે છે, ભગવાનને પ્રાર્થના કરે છે, હે ભગવાન, મારાથી આ બ્રાહ્મણ કુળનું અપમાન થઈ ગયું છે, મને હવે આ અપમાનનો મને યોગ્ય દંડ મળવો જોઈએ, મારાથી ઋષિ કુળનું અપમાન થયું। પરીક્ષિત રાજા પોતાની ભૂલનો ભગવાનની સામે એકરાર કરે છે, ભગવાનની સામે એ ભૂલોનું પાપોનું પ્રાયશ્ચિત કરવા લાગ્યા। યાદ રાખજો, ભૂલ કરવી એ પાપ નથી, પણ એ ભૂલને છુપાવીને એ બહુ મોટું પાપ છે। એક ભૂલને છુપાવવા જઈએ ને એ એક ભૂલ બીજી અનેક ભૂલોને જન્મ આપે। ઉતાવળમાં શર્ટ પહેરતા હોઈએ, એક બટન અવડું દેવાય ને એટલે હારો હાર બીજા બધા બટન અવડા દેવાય, બસ એવી જ રીતના એક ભૂલને છુપાવવા જાશુ ને એ એક છુપાવવા ભૂલને છુપાવવા માટે બીજી અનેક ભૂલોને જન્મ થશે। રાજા પરીક્ષિતે વિચાર કર્યો, હું ભગવાનની સામે પાપને પોકારી દઉં। આ બાજુ રાજા પરીક્ષિતને અફસોસ થાય, અને એ સમયે સમીક ઋષિના આજુબાજુમાં ઋષિકુમારો રમતા હતા, અને એણે આશ્રમની અંદર આવીને જોયું ઋષિ સમાધિમાં ગળામાં મરેલો સર્પ। ઋષિકુમારોએ વિચાર કર્યો, અરે, આપણા ગુરુજીના ગળામાં કોઈએ સર્પ પહેરાવ્યો। અને એ સમયે ઋષિકુમારો દોડતા દોડતા સમીક ઋષિના પુત્ર શૃંગી ઋષિ પાસે આવીને કહે છે, અરે, તમારા પિતાના ગળામાં કોઈએ મરેલો સર્પ પહેરાવ્યો, તમે અહીંયા જપ કરો છો, તપ કરો છો, તમારા પિતાનું કોઈએ અપમાન કર્યું છે,
અને ઈ સમીક ઋષિનો પુત્ર શૃંગી ઋષિ નાનો એવો બાળક છે, સંધ્યા વંદન કરનારો છે, ભગવાનનું ભજન કરનારો છે, યજ્ઞ કરનારો, અને એ સમયે ગાયત્રી મંત્રના જપ કરનારો શૃંગી ઋષિએ વિચાર કર્યો, અરે મારા પિતાના ગળામાં સર્પ, જરૂર આ કોઈ આઈના મોટા કોઈ સત્તા ઉપર બેસેલા વ્યક્તિનું જ કામ હોય, કારણ કે સામાન્ય વ્યક્તિ ક્યારેય ઋષિની આવી મસ્કરી ન કરે. સત્તાના અભિમાનમાં અભિમાની બનેલો માણસ જ મારા પિતાની આવી મસ્કરી કરે. અને એ સમય વિચાર કર્યો, હે સત્તાધીશો, તમારી પાસે સત્તાનું બળ હોય ને તો અમે ઋષિ છીએ, અમે બ્રાહ્મણ કુળનું સંતાન છીએ, અમારી પાસે સાધનાનું બળ છે. અને એ ગાયત્રી મંત્રના જપ કરનારો નાનો એવો બ્રાહ્મણ કહે છે, મારા પિતાના ગળામાં જેણે મરેલો સર્પ પધરાવ્યો, આજથી હું શ્રાપ આપું છું. ઇત્યુક્ત્વા રોષતામ રાખશો વયસ્યા ઋષિ બાલકઃ, એકદમ એ ઋષિનું બાળક છે, ઋષિનું સંતાન છે, એકદમ આંખો લાલ થઈ કહે, તક્ષકાત આત્મનોહ મૃત્યુ દ્વિજ પુત્રો ઉપસર્જિતાત, મારા પિતાના ગળામાં જેણે મરેલો સર્પ પહેરાવ્યો, આજથી સાતમે દિવસે એને જીવતો તક્ષક નાગ કરડજો. ઋષિ પુત્રના મુખમાંથી શ્રાપ નીકળી ગયો. આ બાજુ રાજા પરીક્ષિત ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, આ અપરાધનો મને યોગ્ય દંડ થવો જોઈએ. અને એ સમયે આ બાજુથી શ્રાપ નીકળી ગયો, આ બાજુ રાજા પરીક્ષિતની ભગવાનને શરણાગતિ છે. એ જ સમયે શૃંગી ઋષિ પોતાની સંધ્યા વંદન પૂર્ણ કરી આશ્રમની અંદર આવે, પિતાના ગળામાં સર્પ જોયો, બાળક રડવા માંડ્યું છે. અરે રે, મારા પિતાનો આ અપરાધ કોણે કર્યો? રડતા પુત્રને જોયું ને એ જ સમયે સમીક ઋષિની આંખ ખુલી ગઈ. અરે બેટા, કેમ રડે છો? અરે પિતા, તમારા ગળામાં કોઈએ મરેલો સર્પ પહેરાવ્યો છે. જેમ કોઈ ફૂલનો હાર ઉતારે એમ સહજતાથી મરેલો સર્પ ઉતારી સમીક ઋષિએ મૂકી દીધો. સમાધિ લગાવીને જોયું તો વિચાર કર્યો, અરે રે, આ તો ભગવત ભક્ત રાજા પરીક્ષિતથી અપરાધ થયો છે. પણ જે થયું એ વળી સમાધિ લગાવીને જોયું તો વિચાર કર્યો, અરે રે, આ નાના એવા અપરાધના દંડ સ્વરૂપે મારા પુત્ર શૃંગી ઋષિએ એને મૃત્યુનો દંડ આપી દીધો. આ જ્યારે જાણવા સમીક ઋષિને મળ્યું ને એ જ સમયે રાજા એકદમ ઋષિ એ પોતાના પુત્રની ઉપર ખીજાય છે. અરે બેટા, આ તે શું કર્યું? આ ચીબડાના ચોરને તે ફાંસીની સજા આપી દીધી બેટા. ક્રોધ ઉપર ક્રોધથી ક્યારેય વિજય ન મેળવી શકાય બેટા. તું તો બ્રાહ્મણ કુળનું સંતાન છો, ઋષિ કુળનું સંતાન છો, આવી રીતના ક્યારેય ક્રોધ કરીને ક્રોધ ઉપર વિજય ન મેળવાય. ક્રોધ ઉપર તો ક્ષમાથી વિજય મેળવી શકાય. આ તે શું કર્યું? આપણું તો જીવન પરોપકાર અર્થે હોય અને સંતના જીવન તો બીજા માટે હોય. આ તે શું કર્યું? નદીની અંદર એક વીસી ડૂબતો હતો, એટલે પેલા સંતે વિચાર કર્યો કે આ વીછી ડૂબે, લાવને એને પાણીમાંથી કાઢું. જેવો જ વીછીને પાણીમાંથી કાઢવા માટે જાય, હવે વીછીનો સ્વભાવ ડંખ મારવાનો, એટલે ડંખ માર્યો, વળી થોડી હાથમાં અગ્નિ થઈ એટલે વળી આમ હાથ આમ કર્યો સંતે, એટલે વળી વીછી પડી ગયો, વળી કિનારે કાઢ્યો, વળી વીછી ડૂબી જાય, અજ્ઞાની જીવ છે વળી પાણીમાં જાય. એટલે ત્યાં એક માણસ કિનારે ઊભો હતો, એને કીધું કે બાપજી, તમને ખબર છે કે આ વીછી ડંખ મારે તો એને શું કામ વારંવાર કાઢો છો, એને મરવા દો ને. ત્યારે પેલા સંત જવાબ આપે છે, ભાઈ મને ખબર છે એનો સ્વભાવ ડંખ મારવાનો છે, પણ ભાઈ વાત એવી છે, એક સામાન્ય વીછી છે અને એ જો એનો ડંખ મારવાનો સ્વભાવ ન છોડે તો હું તો સંત છું, સંતનો સ્વભાવ બીજાને તારવાનો છે. વીછી એનો સ્વભાવ ન છોડતો હોય તો હું સંત થઈને મારો સ્વભાવ કેમ છોડી શકું? એનો સ્વભાવ ડંખ મારવાનો છે તો મારો સ્વભાવ તો બીજાને તારવાનો છે. સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ બોળે નહીં એને તાયરા ઉપર ભાવ. એક વીછી એનો સ્વભાવ ન છોડે તો હું મારો સ્વભાવ કેમ છોડું? હે બેટા, આ તો અંધકાર તે વધારે ઊંડો કરી દીધો, ક્રોધ ઉપર ક્રોધથી નહીં ક્ષમાથી વિજય મેળવાય. આ તે શું કર્યું બેટા? અને એ સમયે સમીક ઋષિએ પુત્ર શૃંગીને ખૂબ ઠપકો આપે છે. ત્યારે કીધું કે એક કામ કરો, કમસે કમ આપણે આ રાજાને આ શ્રાપ મળ્યો એનાથી કમસે કમ આપણે એને સાવધાન તો કરીએ. અને એ સમયે ઋષિકુમારોને મોકલે છે, કહે છે કે જાઓ રાજા પરીક્ષિતને આનાથી સાવધાન કરો. વિચાર તો કરો, એક નાની એવી ઘટનામાંથી કેટલી મોટી ઘટના બની ગઈ. મનવો જાણે કે અમે સારા કામ કરશું પણ આડી માયાની દિવાલ. માણસના વિચારો તો હંમેશા સારા જ હોય પણ વચ્ચેના વ્યવહાર, વચ્ચેની માયાજાળ માણસને ક્યાં આડે લઈ જાય એની માણસને ખબર ન પડે. માણસના વિચારો તો હંમેશા સારા હોય. મોહનદાસ કરમચંદ ગાંધી, એને તો એક સારા વકીલ બનવું હતું, એને આવી દેશ આઝાદીની કોઈ જરૂર નહોતી. એણે વિચાર કર્યો કે હું એક સારો વકીલ થવા માટે આફ્રિકા જેવા શહેરની અંદર એ અભ્યાસ કરવા માટે જાય છે. અને એ સમયે
રેલવે ની અંદર રિઝર્વેશન ની ટિકિટ હતી અને પોતાનું માલસામાન લઈ અને રિઝર્વેશન વાળા ડબ્બા ની અંદર બેઠા અને એ સમયે અંગ્રેજોનું શાસન ડબ્બા ની અંદર અંગ્રેજો બેઠા ગાંધીજી જેવા એ પોતાની સીટ ઉપર બેસવા માટે જાય એટલે ઓલા અંગ્રેજોએ કીધું કે તું ભારતીય છો તું ઇન્ડિયન છો અમારા ડબ્બામાં ન બેસી શકે ચાલ અહીંથી ઉતર અને એ સમયે ગાંધીજીને ધક્કો માર્યો સામાન સહિત ગાંધીજીને નીચે પછાડ્યા ધક્કો મારી દીધો પણ જો ત્યારે ગાંધીજી ધીમેથી એ ડબ્બો છોડી અને બીજા ડબ્બામાં બેસી ગયા હોત ને તો 15મી ઓગસ્ટે આ ભારત દેશ આઝાદ ન થયો હોત પણ ગાંધીજીએ એ જ સમયે જ્યારે ડબ્બામાંથી ધક્કો માર્યો ત્યારે પોતાની ટાઈ કાઢી માથા ઉપરથી ટોપી ઉતારી અને એવી કલમ લીધી કે આ દેશ તમે આજે મને એક સામાન્ય એક ટ્રેનનો ડબ્બો છોડાવો એક દિવસ હે અંગ્રેજો હું તમને આ દેશનો છોડાવું ને તો હું પણ ગુજરાતી મટી જાઉં એક સામાન્ય ઘટનામાંથી ઇતિહાસના આખા પન્ના બદલાઈ ગયા વિચાર તો કરો આજ તમે મને એક ટ્રેનના ડબ્બામાંથી ઘા કરો છો પણ એક દિવસ હું ભારતની ભૂમિમાંથી તમને ઘા ન કરી દઉં તો હું પણ ગુજરાતી ન કહેવાઉં એક નાની એવી ઘટનામાંથી અહીંયા પણ એ જ ઘટના બને છે એક સામાન્ય અપરાધ થયો અને મૃત્યુનો દંડ આપ્યો એની પાછળનું કારણ છે આપણા ભજનીકો કહે કે મનવો જાણે કે અમે સારા કામ કરશું પણ આડી માયાની દીવાલ